હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ મારી ચેનલ રસોઈ કી રાનીમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું ગુજરાતી લોકોની ફેવરેટ એવી રેસીપી। જ્યારે ગુજરાતી લોકો ક્યાંય પણ પિકનિક જાય કે પછી ફરવા જાય ત્યારે આ મેથીના થેપલા તો સાથે જ લઈ જાય છે। તો ચાલો સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું। તો હવે બનાવવાનું શરૂ કરીએ। 500 ગ્રામ જેટલી મેથી લીધી છે અને 3 થી 4 પાણીએ ધોઈ લીધી છે અને કટિંગ કરી લીધી છે। એક પેનમાં 1.5 પડી જેટલું તેલ મૂકી અને મેથીને સાતળી લઈશું થોડી। બધી મેથી ઉમેરી અને સાતળી લેવાની છે। 1 થી 1.5 મિનિટ જેવી મેથીને સાતળીશું આપણે। મેથી સતડાઈ જાય એટલે આદુ મરચાની પેસ્ટને પણ ઉમેરી લઈશું। હવે ઉમેરી અને તેને પણ સાતડી લઈશું। મેથી સતડાઈ જાય પછી જ આદુ મરચા લસણની પેસ્ટ ઉમેરવાની છે અને પછી તેને સાતડી લેવાની છે। આ રીતે આ બધા મસાલા એકદમ સરસ રીતે ચડી જાય છે, કાચા નથી રહેતા। તો હવે ઘઉંનો લોટ ચાળી લીધો છે, તેમાં મેથી અને મસાલા ઉમેરી લઈશું। ઝીણી કટિંગ કરેલી કોથમીરને ઉમેરી લઈશું। મોટી ચમચી મરચું ઉમેરી લઈશું। સ્વાદ મુજબ મીઠું ઉમેરી લઈશું। અડધી ચમચી હળદર ઉમેરી લઈશું। 1 ચમચી ધાણા જીરું ઉમેરી લઈશું। અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી લઈશું। અજમાને આ રીતે હાથમાં લઈ અને મસળી લઈશું અને ઉમેરી લઈશું। 2 પડી તેલ ઉમેરી લઈશું હવે અને બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું। આ રીતે મસાલાને મિક્સ કરી પછી જ લોટ બાંધવાનો છે। હવે થોડું પાણી ઉમેરતા જવાનું છે અને લોટ બાંધતા જવાનું છે। બહુ કાઠો પણ નહીં ને બહુ ઢીલો પણ નહીં, એ રીતનો લોટ તૈયાર કરીશું। હવે લોટ તૈયાર થઈ ગયો છે। 1 પડી જેટલું તેલ ઉમેરી અને લોટને સારી રીતે ગૂંદી લઈશું। આ રીતે લોટને ગૂંદી લેવાનો છે। તો આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે। હવે થેપલા બનાવી લઈશું। માપસરના ગુલ્લા લઈ અને આ રીતે ગોળ શેપ આપી અને થેપલાને વણી લઈશું। થોડો લોટ ભભરાવી અને થેપલાને વણી લેવાના છે। આ રીતે બહુ જાડા પણ નહીં ને બહુ પતલા પણ નહીં, એ રીતના થેપલા તૈયાર કરીશું। હવે થેપલાને શેકી લઈશું આપણે। બંને સાઈડ થોડા થોડા શેકાય પછી તેલ ઉમેરીશું। હવે અડધી પડી જેટલું તેલ ઉમેરી અને શેકી લઈશું। આ રીતે બધા જ થેપલાને આપણે બનાવી લઈશું। આ શિયાળામાં આવા થેપલા ખાવાની ખૂબ જ મજા આવે છે અને નાના બાળકો આ રીતે મેથી પણ ખાય છે। આ થેપલા તમે દહીં, છાશ, ચા, લસણની ચટણી કે સૂકી ભાજી કે બીજી કોઈ પણ સબ્જી સાથે લઈ શકો છો। તો આ રીતે બધા જ થેપલાને બનાવી લઈશું આપણે। તો તૈયાર થઈ ગયા છે આપણા મેથીના થેપલા। તો હવે સર્વ કરી લઈશું। જો તમને પણ આ રેસીપી ગમી હોય તો તમે પણ બનાવો અને મને કોમેન્ટમાં કહેજો કે કેવી લાગી આ રેસીપી। જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। તમે મારો વિડીયો છેલ્લે સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર। તો આજે બસ આટલું જ। હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે।
થેન્ક યુ.